સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. ડીસા ખાતે યોજાયેલા ભાજપના સ્નેહમિલન સમારોહમાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના નવનિયુક્ત ચેરમેન મગનલાલ માળીનો ભવ્ય સત્કાર, વિવિધ સમાજો સંસ્થાઓ તેમજ શુભેચ્છકોએ વહાવી શુભકામનાઓની સરવાણી. વર્ષો પૂર્વે પરિવારથી વિખૂટા પડી ગયેલા બનાસકાંઠાના 3 બાળકોને પાલનપુરના ચિલ્ડ્રન હોમમાં અપાયો આશ્રય, 3 બાળકોના પરિવારજનોની ભાળ મેળવવાના પ્રયાસો જારી. સેવાના ભેગદારી ઓલિયા સંત પૂજ્ય જલારામ બાપાની 218મી જન્મજયંતીની ડીસા સહિત અન્ય સ્થળોએ દબદબાભેર ઉજવણી. ડીસાના જલારામ મંદિરે ભાવિકોની ભરચક ભીડથી જામ્યો મેળા જેવો માહોલ. પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં દિવાળી બાદ ઉમટેલા પર્યટકો સાથે ઉઘાડી લૂંટ આચરાઈ હોવાની ફરિયાદો, કેટલા ગુજરાતી પર્યટકો સાથે મારપીટ થતાં ગુજરાતી પ્રવાસીઓમાં આક્રોશ. હવે જોઈએ સમાચાર વિગતવાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા વિધાનસભા મતવિસ્તારનો ભાજપનો નૂતન વર્ષ નિમિલન સમારોહ આજે ડીસા ગંજબજાર સંકુલમાં ખૂબ જ ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. આ અવસરે ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ ગુજરાત સ્ટેટ વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન તરીકે નિયુક્ત થયેલા સ્થાનિક અગ્રણી મગનલાલ માળીનો સત્કાર સમારોહ પણ યોજાતા સોનામાં સુગંધ ભળવા જેવો માહોલ સર્જાયો હતો. આજે સવારે ડીસા ગંજબજાર સંકુલમાં રાજ્ય સરકારના મંત્રી અને જિલ્લા ભાજપ અધ્યક્ષ કેશાજી ચૌહાણ, પાટણના સંસદસભ્ય લીલાધરભાઈ વાઘેલા, જિલ્લા પંચાયતના પ્રમુખ દિનેશભાઈ દવે, એસટી નિગમના ડિરેક્ટર દિનેશભાઈ અનાવાડિયા, ગુજરાત બાંધકામ શ્રમજીવી કલ્યાણ બોર્ડના ડિરેક્ટર શશિકાંતભાઈ પંડ્યા, ડીસા બજાર સમિતિના ચેરમેન માવજીભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ મહામંત્રી અમૃતભાઈ દવે, ડીસા નગરપાલિકાના પ્રમુખ પ્રવીણભાઈ માળી, પૂર્વ જિલ્લા ભાજપ મહેશભાઈ દવે, ડીસા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ લેબજીભાઈ ઠાકોર સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરોની બોડહાજરીમાં યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત અગ્રણીઓએ કાર્યકરોને નૂતન વર્ષના અભિનંદન પાઠવી વિધાનસભાની ચૂંટણીમાં કમળક્રાંતિ સર્જવા માટે કામે લાગી જવા આહવાન કર્યું હતું. ગુજરાત સ્ટેટ વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન તરીકે નિમાયેલા મગનલાલ માળીને પણ અભિનંદન સહ શુભકામનાઓ પણ પાઠવી હતી. આ અવસરે સંપન્ન થયેલા ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના નવનિયુક્ત ચેરમેન મગનલાલ માળીના સત્કાર સમારોહમાં પણ કાર્યકરો અને માળી સમાજનો ઉત્સાહ ઉડીને આંખે વળગ્યો હતો. આ પ્રસંગે ભાજપ પક્ષના આગેવાનો અને કાર્યકરો ઉપરાંત ડીસા નગરપાલિકાના સદસ્યો તેમજ માળી સમાજ, રબારી સમાજ, ઠાકોર સમાજ, ઠક્કર સમાજ, પંચાલ સમાજ, દરજી સમાજ, જૈન સમાજ, સોની સમાજ, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, દેવી પૂજક સમાજ સહિત અન્ય સમાજોના આગેવાનો, શિવસેના, હિન્દુ સેવા સંગઠન, પ્રગતિ અભિવાદન ગ્રુપ, પારકર સમાજ, ભારત એજ્યુકેશન ટ્રસ્ટ, 84 કડવા પાટીદાર સમાજ, રોટરી ક્લબ, ભારત વિકાસ પરિષદ, ભાજપ મહિલા મોરચો, મોબાઇલ વેપારી એસોસિએશન, જલારામ મંદિર ટ્રસ્ટ, ટેક્સી એસોસિએશન, કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન, પ્રેસ ક્લબ, કરિયાણા મર્ચન્ટ એસોસિએશન, બાર એસોસિએશન, એપીએમસી મર્ચન્ટ એસોસિએશન, સત્યમ ક્લબ, પાલનપુર માળી સમાજ, માર્કેટયાર્ડ મહેતાજી અને હમાલ એસોસિએશન સહિત અન્ય સંસ્થાઓ અને સંગઠનોના અગ્રણીઓ, વેપારી અગ્રણીઓ તેમજ સમગ્ર ડીસા તાલુકામાંથી ઉમટી પડેલા શુભેચ્છકોએ ગુજરાત સ્ટેટ વેરહાઉસિંગ કોર્પોરેશનના નવનિયુક્ત ચેરમેન મગનલાલ માળીનો ભવ્ય સત્કાર કરી શુભકામનાઓ પાઠવી હતી. આ અવસરે ઉપસ્થિત તમામ આગેવાનો અને કાર્યકરો તેમજ શુભેચ્છકોએ સરકારે મગનલાલ માળીને વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન તરીકેની ખૂબ જ મહત્વની જવાબદારી સોંપી માત્ર માળી સમાજ જ નહીં પરંતુ સમસ્ત ડીસા મતવિસ્તારની ખૂબ જ મોટી કદર કરી હોવાનું જણાવી રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી મગનલાલ માળીને પણ સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. આ સત્કાર સમારોહમાં માળી સમાજનો ઉત્સાહ પણ ઉડીને આંખે વળગ્યો હતો. ભારતીય જનતા પાર્ટી ડીસા વિધાનસભા દ્વારા
આજે દિવાળી નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ હતો, સાથે સાથે થોડા તાજેતરમાં જ મારી સરકારમાં ગુજરાત સ્ટેટ વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન તરીકે વરણી થઈ તે બાબતનો સત્કાર સમારંભ પણ યોજાયો હતો. આ સત્કાર સમારંભમાં દિશાનગરના તમામ સમાજના આગેવાનો, દિશાના મોટાભાગની તમામ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સેવાકીય સંસ્થાઓ સાથે આખા જિલ્લાના માળી સમાજના આગેવાનો અને બીજા તમામ સમાજના આગેવાનો વિશાળ સંખ્યામાં આવીને જે ભારતીય જનતા પાર્ટીને હૂંફ પૂરી પાડી અને મને જે મારું સન્માન કર્યું તે બદલ આજના દિવસે હું દિલથી સર્વે સમાજનો, સર્વે એસોસિએશન, સર્વે સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતા દિવસોમાં વિધાનસભાની ચૂંટણી છે અને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક કમલના પૂજારી તરીકે અમે તો કાયમ ભારતીય જનતા પાર્ટીના સેવક તરીકે જ કામ કરશું. ચેરમેનની જવાબદારી તો એક કામના ભાગરૂપે હોય છે, પણ આજના તબક્કે તમામ લોકો, જે લોકો દિલથી મને શુભેચ્છા પાઠવવા આવ્યા છે, એ તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમીરગઢ તાલુકા ભાજપ એકમનો નૂતન વર્ષ નિમિલન સમારોહ પણ આજે વિશ્વેશ્વર મહાદેવના પાવન સાનિધ્યમાં સંપન્ન થયો હતો. રાજ્યસભાના મુખ્ય દંડક નારાયણલાલ પંચારિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ આ સ્નેહમિલન સમારોહમાં દાંતાના સંગઠન પ્રભારી ગજેન્દ્રસિંહ સક્સેના, માધુભાઈ રાણા, અમીરગઢ તાલુકા ભાજપ પ્રમુખ કિરણસિંહ ચૌહાણ, મહામંત્રી મોહનભાઈ નાઈ, યુવા મોરચાના પ્રમુખ રામલાલ મીણા, અમીરગઢના નગરશેઠ પોપટલાલ અગ્રવાલ, બજાર સમિતિના ચેરમેન મોતીભાઈ દેસાઈ સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરોએ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી પરસ્પર નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓએ વિધાનસભા ચૂંટણીમાં કમળક્રાંતિ સર્જવા માટે અત્યારથી જ કામે લાગી જવા આહવાન કર્યું હતું. આવનારી જે દાંતા વિધાનસભાની ચૂંટણી છે એ વિશે થોડુંક યુવા મોરચા વતી હું કહી દઉં છું. પહેલા બધાને નૂતન વર્ષાંતિ પાઠવું છું. આવનારી ચૂંટણી જે દાંતા વિધાનસભાની છે તે આ પહેલે તમામ યુવા મોરચાએ એક નિર્ણય કર્યો છે મક્કમ કે આવનારી ચૂંટણી દાંતા વિધાનસભાનું કેસરિયો લહેરાય એ માટે યુવા મોરચાએ વિજય ટંકાર યુવા સંમેલન પણ યોજ્યું હતું અને અમીરગઢમાંથી સૌથી વધારે સંખ્યા 500 જેટલી સંખ્યા અમીરગઢથી અંબાજી ખાતે વિજય ટંકાર યુવા સંમેલનમાં સૌથી વધારે આપણી સંખ્યા હતી અને મને વિશ્વાસ છે કે યુવા મોરચો આ ફેરે અમીરગઢની દાંતાની જે સીટ છે. ગુજરાત પ્રદેશ કી સંગઠન કી યોજના અનુસાર આજ હમારે યહાં પર અમીરગઢ તાલુકા કા દીપાવલી ઓર નૂતન વર્ષ સ્નેહ મિલન કા આયોજન રખા ગયા થા. અમીરગઢ કે સંપૂર્ણ તાલુકા કે સંપૂર્ણ હમારે જો કાર્યકર્તા થે સભી મોરચો કે ઓર શક્તિ કેન્દ્રો કે એકત્રિત આયે બેઠે ઓર આજ ઇસ પવિત્ર પ્રાંગણ પર ભારતીય જનતા પાર્ટી કે આજ અમરગઢ તાલુકા કે કાર્યકર્તાઓને એક સંકલ્પ લિયા હૈ. ક્યોંકિ આદરણીય નરેન્દ્ર ભાઈ મોદીજીને સ્પષ્ટ શબ્દો મેં કહા હૈ કે સંકલ્પ સે સિદ્ધિ પ્રાપ્ત હોતી હૈ. તો લક્ષ્ય હમને યે રખા હૈ કે કિસી ભી સૂરત પર દાંતા વિધાનસભા જો હમારી હૈ યહાં પર કમલ ખિલે, ભારતીય જનતા પાર્ટી કા પરચમ ફેલે ઓર યહાં સે વિધાયક ચુનકે નિશ્ચિત જાય, એસા સંકલ્પ આજ હમને મિલ બેઠ કર સભી નેતાઓને ઓર હમારે કાર્યકર્તાઓને જો બૂથ પર કામ કરતા ઉન સબ કાર્યકર્તાઓને મિલ બેઠ કર લિયા હૈ ઓર મેં દાવે કે સાથ ઓર વિશ્વાસ કે સાથ કહે સકતા હું કે જિસ પ્રકાર કા ઉત્સાહ મેને યહાં પે દેખા હૈ નિશ્ચિત તૌર પર યહાં દાંતા વિધાનસભા મેં કમલ ખિલેગા, ભારતીય જનતા પાર્ટી કા વિધાયક નિશ્ચિત હી ઇસ બાર યહાં સે ચુનકે જાયેગા ઓર હમારે જો રાષ્ટ્રીય અધ્યક્ષ જી કા સંકલ્પ જો હૈ કે 150 પ્લસ ઉસ માળા મેં એક કમલ કા ફૂલ હમારા ભી દાતા કા ભી રહે એસા સંકલ્પ ભારતીય જનતા પાર્ટી અમરગઢ જો તાલુકા કે હમારે કાર્યકર્તાઓને આસ લિયા હૈ. બનાસકાંઠામાં આજે જીએસટીના મામલે વેપારીઓ અને વકીલોએ ફરી વિરોધ દર્શાવ્યો હતો. સેલટેક્સ ઓફિસ ખાતે ધસી આવેલા વેપારીઓએ જીએસટીના ફોર્મ પાછા આપી જીએસટીની પ્રક્રિયામાં કોઈ સુધારો નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીની નવી જોગવાઈઓ લાગુ કરાયા બાદ સમગ્ર દેશમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. જીએસટીના માળખા વિશે હજુ પણ ઘણા વેપારીઓ, વકીલો તેમજ અધિકારીઓને ગતાગમ પડતી નથી.
બનાસકાંઠામાં પણ જીએસટીનું સર્વર ઠપ રહેતું હોય વેપારીઓ અને વકીલો પરેશાન થઈ રહ્યા છે. અને જો જીએસટી ન ભરાય તો આગામી મહિનાથી દરેક વેપારીઓએ રોજના 200 રૂપિયા લખે દંડ ભરવાની નોબત આવી શકે છે. ત્યારે આજે ડીસા અને પાલનપુરમાં તમામ વેપારીઓએ સેલટેક્સ કચેરીએ ધસી જઈ જીએસટીના ફોર્મ અધિકારીઓને પરત આપી વિરોધ દર્શાવ્યો હતો. જોકે અધિકારીઓએ પણ વેપારીઓના જીએસટી ભરવા માટેના ખાતા લોગિન કર્યા ત્યારે કચેરીમાં સર્વરમાં ખામી હોવાના કારણે કોઈપણ વેપારીનું ખાતું ન ખુલી શકવાના કારણે જીએસટી ભરી શકાયો ન હોવાનો સ્વીકાર કર્યો હતો. અમારો જે સ્ટાફ છે અહીંયા આપણે સ્ટાફ બધો આપણે જે છે અત્યારે કામ કરી જ રહ્યો છે અને આપણે અત્યારે લોગિન કરે છે એટલે હમણાં જે રિઝલ્ટ આવશે એટલે તમને તમને કેવા પ્રકારની લોગિંગની ખામી છે આ? ના ના અત્યારે ચાલુ છે પ્રયત્ન અમારો સ્ટાફ ચાલુ છે. તો વેપારી જૂઠું બોલે છે? ના ના કોઈ જૂઠું અને સાચાનો સવાલ નથી. આપણે ક્યારેક ક્યારેક સર્વર ડાઉન થઈ જતું હોય છે એટલે સર્વર ડાઉન થઈ જાય એટલે ત્યારે આ પ્રોબ્લેમ થતો હોય છે. અત્યારે અત્યારે પ્રયત્નો ચાલુ જ છે અને આપણે રિટર્ન ફાઇલ કરીને બતાવીએ છીએ. અમારે રિટર્ન થયા છે સાહેબ. અત્યાર સુધી કેટલા છે? અત્યાર સુધી ઘણા રિટર્ન ફાઇલ થયા છે. ના ના હમણાં ચાલુ થયું છે. હમણાં ચાલુ થયું છે. આપણે આજમાં કેટલા વેપારી નથી? આજમાં કેટલા? આજના કેટલા? અત્યારે પ્રયત્ન ચાલુ છે. આજે કેટલા વેપારી નથી? આજે જાણો છો કે આપણે જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બર જે છે એમાં આપણે લેટ ફી જે પેનલ્ટી હતી આપણે પર ડે 200 રૂપિયા એ સરકારે એવું કરી જ નાખી છે. એટલે આ તો સરકાર શ્રી નક્કી કરવાનું છે અને એમણે જણાવી દેવાનું. 10 તારીખ પછી કોઈ દંડની વ્યવસ્થા. વાણિજ્યક વેરા કચેરીમાં પહોંચ્યા બાદ પણ વેપારીઓના ખાતા સર્વરમાં ખુલ્યા ન હતા, જેથી વેપારીઓને ટેક્સ બારના વકીલોએ જીએસટીના નિયમોમાં અને પ્રક્રિયામાં ફેરફાર કરવાની માંગ કરી હતી. અને જો સરકાર આ અંગે કોઈ જ નિર્ણય નહીં લે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. અને મારે આજે જીએસટી R2નું ફોર્મ ભરવાનું હતું તે માટે અહીંયા અમે લગભગ 100 વેપારીઓ અહીંયા વેચાણ વેરા કેન્દ્ર ઉપર અહીંયા આજે ભેગા થયેલા અને અમારા ત્યાં સોફ્ટવેર ઉપરથી કામ નહોતું થતું એટલે અમે આજે અહીં ઓફિસમાં આવેલા અને એમના સુવિધા કેન્દ્રમાં અમે ગયા અને આ મારો મોબાઈલ મારો દુકાનનું પેઢીનો પાસવર્ડ અને આ એનું નામ છે. અહીંયા પ્રયત્ન કરતા એનું સોફ્ટવેર ખુલતું નથી એવા બીજા 10 વેપારીઓ બી અંદર ટ્રાય કરી રહ્યા છે અને જીએસટી R2નું પત્રક અમારાથી ભરાતું નથી અને અહીંયા પોતે ઓફિસની અંદર બેઠેલા માણસો પણ એને ભરી શકતા નથી. તો આ બધી વ્યથા અમારે કેટલા દિવસ સુધી સહન કરવી? સરકાર આ બાબતે ઘડતું કરવું પડે અને વેપારીઓને સરળ રીતે કામ થાય અને વકીલો સીએ બધાને સરળ રીતે કામ કરી શકે અમારું એ માટે દરેકે પ્રયત્ન કરી અને સરકારશ્રીએ એને તાત્કાલિક ધોરણે આ વસ્તુને તરત સુધારવી જોઈએ અને જે 31/10 અમારી છેલ્લી તારીખ છે છેલ્લી તારીખ પછી દર દિવસના 200 રૂપિયા પેનલ્ટી છે અને આ 200 રૂપિયા પેનલ્ટી અમે ડીસા વેપારી એસોસિએશન નહીં ભરીએ અને જીએસટીનો બહિષ્કાર કરીશું. તો તાત્કાલિક ધોરણે આને સુધારીને અને આને યોગ્ય કરવા હું સરકારને વિનંતી કરું છું. તમારો કાયદો અમને મંજૂર છે પણ તમારી સિસ્ટમ અમને મંજૂર નથી. આ સિસ્ટમ સુધારવા માટે પ્રયત્ન કરશો એવી અમારી દરેક વેપારીઓની અપેક્ષા છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં જીએસટીથી અને જીએસટીની સાઈડથી વેપારીઓ વકીલો અને મહેતાજીઓ એટલા બધા ત્રસ્ત થઈ ગયા છે કે અમારા વકીલો મહેતાજીઓ હવે આપઘાત કરે છે. વેપારીઓ પોતાની દુકાન ધંધા બંધ કરી અને આ કામ કરી શકતા નથી એટલે કે જીએસટીની વેબસાઇટના એટલા બધા અનેક પ્રશ્નો કરો કેન્દ્ર લેવલે ગુજરાત લેવલે ખૂબ રજૂઆત કરી પણ કંઈ સુધારો થતો નથી. જેથી કંટાળીને ન છૂટકે સમગ્ર વેપારી આલમ અને સમગ્ર વેપારી આલમ અને સમગ્ર વકીલો અને સમગ્ર મહેતાજી આલમે આજે આંદોલનના પહેલા ચરણમાં આજે અમારું જીએસટી R2 અને 2A ભરી શકાતા નથી અમારાથી કે કોઈથી એટલે આ કચેરીમાં અમે આવ્યા છીએ. આ કચેરીના વડાને મળ્યા છીએ પણ એ લોકો પણ ભરી શકતા નથી એટલે આ સિસ્ટમ કેટલી ખરાબ છે એ પ્રૂવ કરવા આપ સમક્ષ મીડિયા સમક્ષ અમે આ વાત કરીએ છીએ. આ વાત વેપારીઓના હિત માટે અને જીએસટીની ત્રસ્ત અને કેટલા પ્રશ્નો છે એને ઉજાગર કરવા માટે આજે અમે બધાએ અહીં રજૂઆત કરવા અને વિરોધ વ્યક્ત કરવા આવ્યા છીએ. વેપારીઓ સાથે છે. વેપારી શ્રી પોતાની વ્યથા વ્યક્ત બનાસકાંઠામાં જીએસટીની જોગવાઈઓનો વેપારીઓમાં ભારે વિરોધ થઈ રહ્યો છે ત્યારે સરકાર આ સમસ્યાનો જલ્દી કોઈ ઉકેલ લાવે તે ઇચ્છનીય છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
વર્ષો પૂર્વે પરિવારથી વિખૂટા પડી ગયેલા બનાસકાંઠાના ત્રણ બાળકોને પાલનપુરના ચિલ્ડ્રન હોમમાં અપાયો આશ્રય. ત્રણેય બાળકોના પરિવારજનોની ભાળ મેળવવાના પ્રયાસો જારી. સેવાના ભેગધારી ઓલિયા સંત પૂજ્ય જલારામ બાપાની 218મી જન્મજયંતિની ડીસા સહિત અન્ય સ્થળોએ દબદબાભેર ઉજવણી. ડીસાના જલારામ મંદિરે ભાવિકોની ભરચક ભીડથી જામ્યો મેળા જેવો માહોલ. પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં દિવાળી બાદ ઉમટેલા પર્યટકો સાથે ઉઘાડી લૂંટ આચરાઈ હોવાની ફરિયાદો. કેટલાક ગુજરાતી પર્યટકો સાથે મારપીટ થતાં ગુજરાતી પ્રવાસીઓમાં આક્રોશ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. સુખમય અહેસાસ જગાવે, ઘરને સુંદર ઘર બનાવે, સ્વપ્નાઓની સુવાસ અનેરી આનંદ ટાઇલ્સ ગેલેરી. હોલસેલ ભાવનો એકમાત્ર રિટેલ શોરૂમ એટલે આનંદ ટાઇલ્સ ગેલેરી, જેમાં આપને મળશે અદ્ભુત વેરાયટી. સફારી, સેરા, કજારિયા, જેગુઆર, એસ્ટ્રલ, ફિનોલેક્સ, આશીર્વાદ અને ફિટવેલ જેવી બ્રાન્ડેડ કંપનીની ટાઇલ્સો, સીપી ફિટિંગ્સ, સેનેટરી વેર અને પાઇપો તથા સિન્ટેક્સ અને ધરતી જેવી બ્રાન્ડેડ કંપનીની પાણીની ટાંકીઓ તેમજ KSB કંપનીની પાણીની મોટરો મળશે. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. આનંદ ટાઇલ્સ ગેલેરી, મુરલી ટાયરની સામે, ડીસા પાલનપુર હાઈવે, ડીસા. સંપર્ક જિગ્નેશભાઈ સાધુ, રાજેશભાઈ બ્રહ્મભટ્ટ, પ્રશાંતભાઈ અગ્રવાલ. નમસ્તે શૈલેષભાઈ. આવો આવો જિગ્નેશભાઈ. અરે પૂજા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લાવો. એ હા દાદાજી. અરે અમે તળેલું તો ખાતા જ નથી. આ સમોસા તો પૂનમ બ્રાન્ડના સરસિયા તેલમાંથી બનાવેલા છે. એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે. વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે. હા, પૂનમ સરસિયું દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે. વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી. કેમ બેટા, ડબલ ફિલ્ટર પૂનમ સરસિયું તેલ. હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામચોક, ગાંધી ચોક ની બાજુમાં, ડીસા. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હાઈ સ્પીડ ગાડીઓ માટે, હાઈ સ્પીડ રોડ માટે, હાઈ સ્પીડ જિંદગી માટે બ્રિજસ્ટોન ટાયર. બ્રિજસ્ટોન ટાયર મોંઘું છે, પણ બીજી બધી કંપનીઓ કરતા સસ્તું છે. ના ના, એમ કહો કે લાંબા ગાળે ફ્રી માં પડશે. તમારા કિંમતી સમય માટે, તમારી કિંમતી ગાડીઓ માટે, તમારા કુટુંબની અમૂલ્ય જિંદગી માટે. બ્રિજસ્ટોન ટાયર, અશોક ઓટો ટાયર હોમ, રેડિયલ ટ્યુબલેસ ટાયર ના સ્પેશિયાલિસ્ટ. લડવી નદી પાસે, ડીસા હાઈવે, પાલનપુર. ફોન નંબર 267474. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હિના જ્વેલર્સ. હિના જ્વેલર્સ, 916 સોના તેમજ ચાંદીના દાગીના તૈયાર તેમજ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. પ્રોપરાઇટર ચોકસી ઓખાજી ખેમાજી, જૂની શાક માર્કેટ, લેખરાજ 4 રસ્તા, ડીસા. વેલકમ ટુ સ્ટુડિયો 11 લેડીઝ બ્યુટી પાર્લર એન્ડ સ્પા, કે જેમાં તમને મળશે સુવિધાઓ જેવી કે ક્રિએટિવ હેર સ્ટાઇલિંગ, સ્કિન ટ્રીટમેન્ટ, ગુડનેસ સ્પેશિયલ, મેનિક્યોર, પેડિક્યોર, બ્રાઇડલ મેકઅપ, સ્પા ટ્રીટમેન્ટ, ફૂલ બોડી સ્પા, તનાવ માટે સ્ટ્રેસ થેરાપી, મસલ પેઇન તથા હેડ મસાજ જેવી બોડી ટ્રીટમેન્ટ. દરેક ટ્રીટમેન્ટમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ્સનો ઉપયોગ તથા પ્રોફેશનલ સ્ટાફ દ્વારા સર્વિસ. એક મુલાકાત અવશ્ય લો. સ્થળ સ્ટુડિયો 11, બીજો માળ, માઇલસ્ટોન શોપિંગ સેન્ટર, જલારામ મંદિર સામે, રિજમેન્ટ રોડ, ડીસા. મોબાઇલ નંબર 97145420011. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લામાં વર્ષો પહેલા પરિવારથી વિખૂટા પડેલા ત્રણ બાળકો મળી આવતા આ બાળકોને પાલનપુર ખાતે આબુ હાઈવે ઉપર હનુમાન ટેકરી નજીક આવેલ
ચિલ્ડ્રન હોમમાં આશ્રય અપાયો છે. વિક્રમ, અરવિંદ અને ધર્માજી નામના ત્રણ બાળકો નાની વયે કોઈ કારણોસર પરિવારથી વિખૂટા પડ્યા હતા. જે પૈકી 12 વર્ષનો અરવિંદ વિશાખાપટ્ટનમમાં રહેતો હતો, જે અંગ્રેજી, હિન્દી અને તમિલ ભાષાનો પણ જાણકાર છે. જ્યારે 8 વર્ષનો ધર્માજી મહેસાણાથી અને 4 વર્ષનો વિક્રમ અમદાવાદથી મળી આવતા તેમને પાલનપુરના ચિલ્ડ્રન હોમમાં મોકલવામાં આવ્યા હતા. આ ત્રણેય માસૂમ બાળકો તેમના પરિવારને મળવા માટે ખૂબ જ ઉત્સુક હોય ચિલ્ડ્રન હોમ દ્વારા આ બાળકોના પરિવારજનોની શોધખોળ હાથ ધરાઈ છે, પરંતુ હજુ સુધી તેમના પરિવારની કોઈ જ ભાળ મળી નથી. હાલ પાલનપુર ખાતે આશ્રય લઈ રહેલા બાળકોએ તેમના પરિવારને મળવાની અને વાલીઓ સાથે જીવવાની તત્પરતા વ્યક્ત કરી હતી. હું ધોનીરાત, મારું ગામ ડીસા અને ધોનીરા છે. હું તોયથી ભાગી ગયો હતો. મારા કાકી કાકા ભીખ મંગાવતા હતા, એટલે હું વિશાખપટ્ટનમ જઈને નાનો હતો, અહીંયા ભણીને સારો રહેતો હતો. તો અહીંથી મને અહેમદાબાદ ટ્રાન્સપોર્ટ કરીને અહીંયા લઈને હું સુધરો હતો. હા, મને ડ્રોઈંગ આવે, પઢાઈ આવે અને ડાન્સ આવે. પઢાઈ વિશાખાપટ્ટનમ. કયા વિષયમાં કરી? ઇંગ્લિશમાં? ઇંગ્લિશમાં, તેલુગુમાં, હિન્દીમાં. ઇંગ્લિશમાં, તેલુગુમાં, હિન્દીમાં. ઓર ક્યા ક્યા આતા હૈ તુજે? હા, ઓર ક્યા ક્યા આતા હૈ તુજે? ઓર તો કુછ નહી આતા. તારા મમ્મી પપ્પા જોડે જવાય ઈચ્છે હૈ તુ? મેરા મમ્મી પપ્પા નહી હૈ. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન સુભાષભાઈ સોનેરીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ ત્રણેય બાળકો બનાસકાંઠાના છે અને તેમને પરિવાર સુધી પહોંચતા કરવા માટે પ્રયત્ન પણ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી તેમના પરિવારની કોઈ જ વિગતો પ્રાપ્ત થઈ શકી નથી. આ બાળકોના કોઈ વાલી વારસો હોય તો ચાઇલ્ડ વેલફેર કમિટીનો સંપર્ક કરવા અનુરોધ પણ તેમણે કર્યો છે. અમારા પાલનપુર ચિલ્ડ્રન હોમ ખાતે ત્રણ બાળકો છે. એ ત્રણે ત્રણ બાળકોના વાલી વારસોની શોધખોળ કરવા માટે આજે મીડિયાના લોકોની સાથે મળીને પ્રયાસ કરવામાં આવ્યો છે અને ચાઇલ્ડ વેલફેર કમિટીની મિટિંગમાં ગઈકાલે ઠરાવ કરીને બાળકોના પુનઃસ્થાપના હેતુસર કરેલો અમારો આ પ્રયાસ છે. એમાં ત્રણેય બાળકો પૈકી સૌથી પહેલો જે બાળક છે એનું નામ છે અરવિંદ બોમાજી, કે જે વિશાખાપટ્ટનમ ખાતેથી મળી આવેલો હતો અને વિશાખાપટ્ટનમ ચાઇલ્ડ વેલફેર કમિટીએ અમદાવાદ ખાતે ટ્રાન્સફર કર્યો અને અમદાવાદમાં એની સાથે કાઉન્સેલિંગ દરમિયાન ખબર પડી કે બાળક પાલનપુરની આજુબાજુનો છે અને એ કહે છે કે હું અંબાજીનો છું અને એના વાલી વારસોની શોધખોળ કરવા માટે અત્યારે અમે પ્રયત્નશીલ છીએ. બીજો જે બાળક છે એનું નામ છે ધરમજી ફતેહસિંહ. એ બાળક પણ બનાસકાંઠાનું જ છે. એને કાઉન્સેલિંગ દરમિયાન જાણવા મળ્યું છે, પણ એના એક્ઝેક્ટ લોકેશન જાણવા નથી મળતું. અત્યારે બાળક ભણવા માટે જાય છે, પહેલાં ધોરણમાં ભણે છે. અને ત્રીજો જે બાળક છે એનું નામ છે વિક્રમસિંહ તોગાજી. તો એ બાળક અત્યારે 4 વર્ષનો છે અને અમારા પાલનપુર શિશુગૃહમાં છે. એના પુનઃસ્થાપના પ્રયત્નો પણ અમે કરીએ છીએ અને એ બાળકના વાલી વારસોની પણ અમારે શોધખોળ કરવી છે. આ ત્રણેય બાળકો પૈકી એના જે પણ વાલી વારસો કોઈ મળી આવે અથવા તો કોઈની જાણ પણ હોય તો અમારા પાલનપુર ચિલ્ડ્રન હોમ ખાતે હનુમાન ટેકરી સ્વસ્તિક પ્રાથમિક શાળાની સામે અમારો ચાઇલ્ડ વેલફેર કમિટીનો સંપર્ક કરવામાં આવશે તો બાળકના પુનઃસ્થાપન કરવાનો તાત્કાલિક અમે પ્રક્રિયા હાથ ધરીશું. જાણીતી મહિલા સેવાભાવી સંસ્થા ઇનર વ્હીલ ક્લબની પાલનપુર શાખા દ્વારા વર્ષ દરમિયાન થતી સેવાકીય પ્રવૃત્તિઓની સમીક્ષા અર્થે ઇનર વ્હીલ ક્લબના ડિસ્ટ્રિક્ટ ચેરમેન સુનિતાબેન જૈને તાજેતરમાં સંસ્થાની પાલનપુર શાખાની ઓફિશિયલ વિઝિટ લીધી હતી. આ ક્લબ વિઝિટ દરમિયાન સુનિતાબેન જૈને પાલનપુર શાખા દ્વારા થયેલા સેવાકીય કાર્યોની વિગતવાર માહિતી લઈ પાલનપુર શાખાના ભરપેટ વખાણ કર્યા હતા. ઇનર વ્હીલ ક્લબ દ્વારા આગામી સમયમાં પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહેશે, જે સમાજને ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી. આ ક્લબ વિઝિટ વખતે ઇનર વ્હીલ ક્લબની પાલનપુર શાખાના પ્રમુખ શોભાબેન સોની, મંત્રી રાનીબેન ગુપ્તા, પાસ્ટ ગવર્નર રાશિદા માસ્ટર સહિત ક્લબના મહિલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ક્લબ પાલનપુર ઓર પાલનપુર સિટી કી અધિકારિક યાત્રા પે આઈ હું. મેં ડિસ્ટ્રિક્ટ ચેરમેન સુનિતા જૈન, જિલ્લા 305 કી ડિસ્ટ્રિક્ટ અધ્યક્ષ હું. ડિસ્ટ્રિક્ટ અધ્યક્ષ કા યે કામ હોતા હૈ, જિલ્લા મેં જિતને ભી ક્લબ હો ઉનકી અધિકારિક યાત્રા પે જાકે ક્લબ કા અવલોકન કરના હોતા હૈ. હમે ટ્રેનિંગ દેની હોતી હૈ, જો ક્લબ્સ કો થોડી જાણકારી ઓર ચાહિયે હોતી હૈ વો દેની હોતી હૈ ઓર દેખના હોતા હૈ કી વો હમારે જો થીમ મિલી હૈ હમે ઇન્ટરનેશનલ ઇનર વ્હીલ પ્રેસિડેન્ટ સે ઉસ થીમ કે અંતર્ગત કૈસા કામ કર રહે હૈ ઓર કિતના કામ કર રહે હૈ. ઇનર વ્હીલ એક અંતરરાષ્ટ્રીય મહિલાઓ કા સંગઠન હૈ, જિસમે સિર્ફ મહિલા હી હોતી હૈ ઓર વો સમાજ કે હર તબકે તક પહોંચતી હૈ, જહાં ભી જરૂરત હોતી હૈ.
क्योंकि हमारे दो ही मूल मंत्र हैं, सेवा और मित्रता। इन्हीं दो के अंतर्गत हम अपनी इनरव्हील इंटरनेशनल प्रेसिडेंट के दिए हुए थीम के ऊपर काम करते हैं। हमारी इस साल की थीम है लीव अ लास्टिंग लेगेसी। उसी थीम के ऊपर मैंने जितने 53 क्लब्स हैं हमारे जिला में, उन सबको एक नई पहल की शुरुआत के अंतर्गत हर महीने की 10 तारीख को हर क्लब इनरव्हील जिला 305 का एक सेवा कार्य करेगा। उसकी पूरी एक रूपरेखा इनको बना के दी है, जो ये लोग बखूबी से कर रहे हैं। 10 जुलाई का काम था इनका उड़ान स्वच्छता की ओर, 10 अगस्त का काम था इनको मॉरल वैल्यूज़ इन स्कूल चिल्ड्रेन। बॉयज़ में मेनली मैंने इनको बोला था कि लड़कों में हमें संस्कार देना बहुत ज़रूरी है। 10 सितंबर का इनका था मेगा मेडिकल कैंप, 10 अक्टूबर का इनका था सेलिब्रेट विद स्पेशल चिल्ड्रेन, जो दिव्यांग बच्चे हैं, क्योंकि अक्टूबर दशहरा, दिवाली और नए साल का मंथ था, इसलिए हमने स्पेशल चिल्ड्रेन के साथ इनको सेलिब्रेट करने का काम दिया था। और आगे मेरा एक सपना है, मैं कोशिश करूंगी कि मेरे सत्र में पूरा हो, अगर वृद्धाश्रम और अनाथाश्रम एक ही परिसर में संचालित होने लगे तो हम चाहेंगे कि आप मीडिया के माध्यम से प्रशासन तक ये बात पहुंचाएं कि हमारी ऐसी सोच है, अनाथाश्रम में बच्चे इसलिए आते हैं कि उनके माता पिता नहीं होते, और वृद्धाश्रम में वृद्धजन इसलिए आते हैं क्योंकि उनके बच्चे नहीं होते। और जब हमारे पास दोनों अलग अलग आश्रम चल रहे हैं तो हम क्यों ना एक कर दें, तो ऐसा कोई वृद्ध नहीं बचेगा जिसके पास बच्चे नहीं होंगे, और ऐसे बच्चे नहीं मिले बचेंगे जिनको पेरेंट्स का या बड़े लोगों का सानिध्य और संस्कार नहीं मिलेगा। तो मेरा ये बहुत बड़ा सपना है, मैं इसकी कोशिश में लगी हुई हूँ। सब क्लब्स को भी बोल रही हूँ कि वो कलेक्टर से जाके थोड़ा सा आग्रह करें, परमिशन लें। આજીવન સેવાના ભેગધારી રહેલા અને ભગવાનની જેમ પૂજાતા વીરપુરના ઓલિયા સંત પૂજ્ય જલારામ બાપાની 218મી જન્મજયંતિની આજે ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરી જલા બાપાના ગુણગાન ગવાયા હતા. આજે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વસતો રઘુવંશી લોહાણા સમાજ પણ પૂજ્ય જલારામ બાપાની ભક્તિના રંગે રંગાઈ ગયો હતો. દર વર્ષે કારતક સુદ 7મા દિવસે ગુજરાત સહિત વિશ્વભરમાં વસતા ભાવિકો પૂજ્ય જલારામ બાપાના જન્મોત્સવની ધૂમધામથી ઉજવણી કરે છે. ત્યારે આજે બનાસકાંઠાના રઘુવંશીઓએ પણ ભક્તિભાવપૂર્વક પૂજ્ય બાપાનો જન્મદિવસ મનાવી આ ઉલિયા સંતની ભાવવંદના કરી હતી. જલારામ જયંતિની ઉજવણીના રૂડા અવસરે આજે ડીસા ઉપરાંત બિરડી તેમજ આજુબાજુના વિસ્તારોના ભાવિકોએ ડીસાના જલારામ મંદિરે પૂજ્ય બાપાના દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. આ અવસરે વિશેષ પૂજાપાઠ અને મહાઆરતી ઉતારી પારણું ઝુલાવી જલારામ બાપાના મોત જન્મોત્સવની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ભાવિકો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. દરમિયાન બપોરે પરંપરાગત રીતે યોજાયેલી અને ડીસા નગરના મુખ્ય માર્ગો ઉપર ફરેલી વિશાળ શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રા દરમિયાન ડીસાના નગરજનો પણ જલારામ બાપાની ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. થરાદ ખાતે પણ જલારામ બાપાની 218મી જન્મજયંતિની જલારામ બાપા યુવક મંડળ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે થરાદ અને વાવ વિસ્તારના આગેવાનો અને યુવકો દ્વારા વિશાળ શોભાયાત્રા પણ યોજાઈ હતી. થરાદના હડકાઈ માતાના મંદિર નજીકથી નીકળી થરાદની મેઇન બજારમાં ફરેલી આ શોભાયાત્રામાં વાવ અને થરાદ વિસ્તારના ઠક્કર સમાજના અગ્રણીઓ અને ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે દશરથભાઈ ઠક્કર, વિનોદભાઈ ઠક્કર, હસમુખભાઈ ઠક્કર, ડીડી રાજપૂત સહિત અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જલારામ જયંતિની ઉજવણી પ્રસંગે ખૂબ જ ઉત્સાહભર્યા માહોલમાં નજરે પડ્યો હતો. આજે સાતમ છે, જે જલારામ બાપાનો જન્મદિવસ છે, એટલે દર વર્ષે ધામધૂમથી જલારામ જયંતિની શોભાયાત્રા અને અન્ય કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવે છે. આજે 218મી જન્મજયંતિ નિમિત્તે થરાદ શહેર ખાતે હરખાઈ માતાની જગ્યાએથી શોભાયાત્રાની શરૂઆત થયેલી. સવારમાં આરતી સાથે એની શરૂઆત થયેલી. આરતીની બાદ બધા રાસ ગરબાથી જગ્યા ઉપર રમેલા, ત્યારબાદ ભોજન પ્રસાદ લઈને બપોરના સમયે શોભાયાત્રાની શરૂઆત કરી અને થરાદના વિવિધ વાર્તો ઉપર આનંદથી રાસ ગરબા ગાતા ગાતા બધા ફરેલા અને નિયત જગ્યાએ સાત સમયે બધા પરત આવેલા. એક આનંદના વાતાવરણમાં
જલારામ બાપાના સેવા કાર્યોને યાદ કરીને એમને એમની યાદગીરીમાં બધા એક શોભાયાત્રા કાઢી આખા દિવસનો ઉત્સવ કર્યો, આનંદ કર્યો અને જલારામ બાપાને નમસ્કાર કરીને પરત. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં દિવાળી બાદ ઉમટેલા પર્યટકો સાથે ઉઘાડી લૂંટ આચરાઈ હોવાની ફરિયાદો, કેટલા ગુજરાતી પર્યટકો સાથે મારપીટ થતા ગુજરાતી પ્રવાસીઓમાં આક્રોશ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. શ્રી સુંધા રજૂ કરે છે શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ. લાવ્યા છે ગ્રાહકો માટે તદ્દન નવી અને લાભદાયી ગોલ્ડ માસિક બચત યોજના. આ સ્કીમમાં ગ્રાહક રૂપિયા 1000 થી લઈને 1000 ના ગુણાંકની રકમ થી સ્કીમમાં જોડાઈ શકે છે, જેમાં 11 માસના સરળ હપ્તા ભરીને મળશે 1 હપ્તાનો આકર્ષક બોનસ. રૂપિયા 1000 પ્રતિ માસ ચૂકવો, 11 માસ મેળવો, 12 માસના અંતે રૂપિયા 12000ના 916 હોલમાર્ક સોના તથા ચાંદીના દાગીના. શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ, સોના ચાંદીની હોલમાર્ક જ્વેલરીનું વિશાળ કલેક્શન, નગરપાલિકાની સામે બગીચા રોડ, ડીસા. એજ્યુકા The Academy of Selection DISA. The Academy of Selection DISA. વર્ગ 1-2-3ની તમામ પરીક્ષાઓની તૈયારી કરાવતી ઉત્તર ગુજરાતની એકમાત્ર સંસ્થા. તમામ વિષયોનું નિષ્ણાત ફેકલ્ટી દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ, ડેલી ટેસ્ટ તથા મેગા ટેસ્ટનું આયોજન, ઉત્તમ ગુણવત્તાયુક્ત સંપૂર્ણ મટીરિયલ, એસી ક્લાસરૂમ અને રીડિંગ રૂમની સુવિધા, 25 વર્ષના અનુભવી પ્રોફેસર તેજસ આઝાદ સરનું માર્ગદર્શન. બીજો માળ સંકલ્પ શોપિંગ સેન્ટર, સ્ટેટ બેંક ઉપર, ગાયત્રી મંદિર પાસે હાઈવે, ડીસા. મોબાઈલ નંબર 87588-178. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે, ડીસા. ફોન નંબર 228-772-222-201. મોબાઈલ નંબર 94-294-22-201. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠામાં નવા વર્ષના પ્રારંભ બાદ નર્મદા કેનાલમાં ગાબડા પડવાના પણ શ્રી ગણેશ થઈ ગયા છે. સુઈગામ તાલુકાના બેણબ નજીકથી પસાર થતી નર્મદા યોજનાની ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં 15 ફૂટનું ગાબડું પડી જતા ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. આ કેનાલમાં પાણી છોડતાની સાથે જ ગાબડું પડતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. કેનાલમાં ગાબડું પડતાની સાથે કેનાલના અધિકારીઓએ તુરંત જ ઘટનાસ્થળે દોડી જઈ યુદ્ધના ધોરણે કેનાલમાં માટી નાખી સમારકામ શરૂ કર્યું હતું. ગુજરાતને અડીને જ આવેલા વિખ્યાત પર્યટન સ્થળ માઉન્ટ આબુનો વિકાસ મહદ અંશે ગુજરાતી પર્યટકો ઉપર આધારિત છે. છતાં હાલ માઉન્ટ આબુમાં ગુજરાતી પર્યટકો જ ઉઘાડી લૂંટ અને દમનનો શિકાર બની રહ્યા છે. ચાલુ વર્ષે દિવાળી બાદ માઉન્ટ આબુમાં ગુજરાતીઓ સહિત દેશભરના પ્રવાસીઓનો ધસારો વધી ગયો છે. જોકે સ્થાનિક અધિકારીઓ તેમજ પોલીસ તંત્રની રહેમનજર હેઠળ આ વર્ષે પર્યટકો સાથે ઉઘાડી લૂંટ ચલાવવા સાથે કેટલાક ગુજરાતી પર્યટકો સાથે મારપીટ થઈ હોવાની ચોંકાવનારી વિગતો પણ બહાર આવી છે. એક સમયે માઉન્ટ આબુ ગુજરાતમાં જ સમાવિષ્ટ હતું, પરંતુ મહાગુજરાતમાંથી 1960ના વર્ષે સ્વતંત્ર રીતે ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યા બાદ માઉન્ટ આબુ રાજસ્થાનમાં સમાવિષ્ટ થઈ ગયું હતું. જોકે માઉન્ટ આબુના વર્તમાન વિકાસ અને ઓળખ આજે પણ ગુજરાતી પર્યટકો ઉપર જ નિર્ભર છે. તેમ છતાં ગુજરાતી પર્યટકોને જ માઉન્ટ આબુની સહેલગાય વખતે છાસવારે અપમાનિત થવું પડે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી બાદ માઉન્ટ આબુ પર્યટકોથી ઉભરાઈ રહ્યું છે. જોકે આ વર્ષે ઘણા ગુજરાતી પર્યટકોને માઉન્ટ આબુના લોકોની દાદાગીરીનો ખૂબ જ કડવો અનુભવ થયો છે. આ વર્ષે માઉન્ટ આબુના ગેસ્ટ હાઉસ અને હોટલોના સંચાલકોએ પ્રવાસીઓ સાથે ઉઘાડી લૂંટ ચલાવી હોવાની વ્યાપક ફરિયાદો વચ્ચે
નકીલેકમાં બોટિંગ માટે પણ 10 ગણી વધુ રકમ પડાવાઈ હોવાની ડગલાબંધ ફરિયાદો ઉઠી છે. આટલું ઓછું હોય તેમ એક હોટલમાં તો ગુજરાતી પર્યટકો સાથે મારામારી થઈ હોવાના ચોંકાવનારા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. આ વર્ષે માઉન્ટ આબુમાં ખાસ કરીને ગુજરાતી પર્યટકો સાથે આચરાયેલી લુખી દાદાગીરીથી ગુજરાતી પ્રવાસીઓએ રીતસર આંચકો અનુભવ્યો છે. માઉન્ટ આબુમાં વગરમાં કે દમણનો ભોગ બનેલા કેટલાક પ્રવાસીઓએ તેમની વ્યથા કેમેરા સામે પણ વ્યક્ત કરી હતી. મેં 30 સાલ સે માઉન્ટ આબુ હર દિવાળી પે મેરે રિશ્તેદાર સાથ મેં આતા હું, તીન ચાર દિન આરામ કરકે નિકલ જાતા હું. અભી ચુનાવ હૈ હમારા, ઇસલિયે જ્યાદા નહીં રુકના હૈ, કલ ચલે જાયેંગે. લેકિન અભી ટ્રાફિક જામ હોતા હૈ, ગંદકી બહોત હૈ, સ્મેલ બહોત ગંદી આતી હૈ. ઓર જો શિખર તો બાજુ મેં રહ્યા, લેકિન દેલવાડા કા દેરા તક કોઈ આદમી ગાડી લેકે યા સ્કૂટર લેકે નહીં જા સકતા હૈ. ઇતની પબ્લિક આતી હૈ કે ના પૂછો બતતી હૈ તો. ઓર ગવર્નમેન્ટ ઇતના સારા પૈસા દેતા હૈ માઉન્ટ આબુ કો, તો સબ કામ હોના ચાહીએ ઇધર. ઓર યે ગંદી મંદી સાફ હોના ચાહીએ. યે બહોત અચ્છા પ્લેસ હૈ. અભી યે પ્લેસ ખતમ હો જા રહા હૈ. ઉલ્લેખનીય છે કે રાજસ્થાનના સિરોહી જિલ્લાના ભાજપ ઉપાધ્યક્ષ, માઉન્ટ આબુ મોનિટરિંગ સમિતિના સદસ્ય તેમજ ભારત વિકાસ પરિષદની આબુ પર્વત શાખાના સંરક્ષક સૌરભભાઈ ગંગાડીયાએ પણ આ વર્ષે દિવાળી બાદ માઉન્ટ આબુના અધિકારીઓએ આ પ્રવાસન સ્થળને સ્ટાફના ભરોસે છોડી દેતા અને પોલીસે પણ હપ્તા વસૂલી ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરી દેતા પ્રવાસીઓ બેફામ લૂંટનો ભોગ બન્યા હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. આબુ પર્વતના વેપારીઓ તેમજ અન્ય લોકોનો જીવન નિર્વાહ પ્રવાસીઓ ઉપર જ આધારિત છે, ત્યારે પર્યટકો માઉન્ટ આબુ સામેથી મોં ફેરવી લે અને સ્થાનિક લોકોને ભૂખે મરવાની નોબત આવે તે પૂર્વે આબુ પર્વતના અધિકારીઓ, વેપારીઓ તેમજ ઠેકેદારો સુધરી જાય તેવી ટકોર પણ સૌરભભાઈ ગંગાડીયાએ કરી છે. આ ટકોરને ગંભીરતાથી લેવાની પણ એટલી જ જરૂર જણાઈ રહી છે. છેલ્લે એક નજર આજના સોના ચાંદી બજાર ભાવ પર. સોના ચાંદી બજારમાં આજે નરમાશ જોવા મળી હતી. આજે એક તોલા સોનાનો ભાવ 175 રૂપિયા ઘટીને 30,175 રૂપિયા રહ્યો હતો, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ 300 રૂપિયા ઘટીને 39,800 રૂપિયા રહ્યો હતો. એ જ રીતે રૂપાનો ભાવ પણ 300 રૂપિયા ઘટીને 39,600 રૂપિયા રહ્યો હતો. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસા ખાતે યોજાયેલા ભાજપના સ્નેહમિલન સમારોહમાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના નવનિયુક્ત ચેરમેન મગનલાલ માળીનો ભવ્ય સત્કાર, વિવિધ સમાજો, સંસ્થાઓ તેમજ શુભેચ્છકોએ વહાવી શુભકામનાઓની સરવાણી. વર્ષો પૂર્વે પરિવારથી વિખૂટા પડી ગયેલા બનાસકાંઠાના 3 બાળકોને પાલનપુરના ચિલ્ડ્રન હોમમાં અપાયો આશ્રય, 3 બાળકોના પરિવારજનોની ભાળ મેળવવાના પ્રયાસો જારી. સેવાના ભેગદારી ઓલિયા સંત પૂજ્ય જલારામ બાપાની 218મી જન્મજયંતિની
ડીસા સહિત અન્ય સ્થળોએ દબદબાભેર ઉજવણી. ડીસાના જલારામ મંદિરે ભાવિકોની ભરચક ભીડથી જામ્યો મેળા જેવો માહોલ. પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં દિવાળી બાદ ઉમટેલા પર્યટકો સાથે ઉઘાડી લૂંટ આચરાઈ હોવાની ફરિયાદો. કેટલા ગુજરાતી પર્યટકો સાથે મારપીટ થતાં ગુજરાતી પ્રવાસીઓમાં આક્રોશ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.